Hello everyone, welcome to Mantra Learning. તો ટેક્સેશનમાં આપણો આજે કેપિટલ ગેઇનમાં સેકન્ડ લેક્ચર. ફર્સ્ટ લેક્ચરમાં આપણે કેપિટલ ગેઇનની ડેફિનેશન જોઈ હતી. કેપિટલ ગેઇનના ડેફિનેશનની અંદર બે વર્ડ એટલે બે ટર્મ્સ ખાસ અગત્યના, કેપિટલ એસેટ અને ટ્રાન્સફર. તો લાસ્ટ લેક્ચરમાં આપણે કેપિટલ એસેટ વિશે જોયું હતું અને આપણે આજના લેક્ચરમાં ટ્રાન્સફર વિશે જોઈશું. ત્યાર પછી આપણે આગળ કેપિટલ ગેઇનની કેલ્ક્યુલેશન માટે ગણતરી અને એની જે પ્રોવિઝન્સ છે એના વિશે ડિસ્કસ કરીશું. ઓકે, તો ચલો સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલા તો ટ્રાન્સફર કોને કહેવામાં આવે છે એના માટે આપણે એની એક ડેફિનેશન શું આપી છે એક્ટ પ્રમાણે જોઈએ. ટ્રાન્સફર એટલે ઇન રિલેશન ટુ અ કેપિટલ એસેટ. કેપિટલ એસેટ્સના ટ્રાન્સફરની વાત ખાલી અહીંયા કરી છે. ઇન્ક્લુડ્સ, શું ઇન્ક્લુડ કરવામાં આવે છે? ટ્રાન્સફર મતલબ ફેરબદલી, આપણે એવો મિનિંગ કરીએ છીએ એ વર્ડના આધારે. બટ ટ્રાન્સફર ઇન રિલેશન ઓફ કેપિટલ એસેટ, જેમ કેપિટલ એસેટની એક પ્રોપર ડેફિનેશન હતી, કેપિટલ એસેટમાં શું ઇન્ક્લુડ થાય છે અને શું ઇન્ક્લુડ નથી થતું એના વિશે આપણે જોયું હતું. એમ સેમ અહીંયા ટ્રાન્સફર જે ટર્મ છે એ ટર્મનો એઝ પર ઇન્કમ ટેક્સ એક્ટ શું મિનિંગ થાય છે એ સમજવાનું છે. તો ઇન રિલેશન ટુ અ કેપિટલ એસેટ ઇન્ક્લુડ સેલ, exchange or relinquishment of a capital asset or extinguishment of any rights therein or compulsory acquisition of a capital asset under any law or conversion or treatment of a capital asset into as stock in trade or the maturity or redemption of a zero coupon bond or any transaction involving the allowing of a possession of any immovable property to be taken or retained in part performance of a contract of the nature referred to in section 53A of the Transfer of Property Act 1882. Any transaction whether by way of acquiring shares in or by way of becoming a member of a cooperative society, company or other association of person or by way of any agreement or arrangement in any other manner which has the effect of transferring or enabling the enjoyment of any immovable property. Okay, so હવે આપણે સમજીએ કે આટલી વસ્તુ જે છે એનો સમાવેશ થાય છે અહીંયા ટ્રાન્સફરની અંદર. એટલે કે ટ્રાન્સફર કરવું હોય મતલબ કોને ટ્રાન્સફર કહેવામાં આવે તો આ બધાનો અહીંયા આ જેટલી પણ એક્ટિવિટી આપણને કહી એ બધી જેનો સમાવેશ થાય છે ટ્રાન્સફરમાં. ઓકે, ચલો વન બાય વન આપણે પહેલા સમજીએ ટ્રાન્સફર માટે. તો સેલ, સેલ એટલે વેચાણ કરવું. કોઈ પણ એસેટનો આપણે સેલ કરીએ, વેચાણ કરીએ, મતલબ એની માલિકીની ફેરબદલી થાય તો એને ટ્રાન્સફર ગણવામાં આવશે. ઓકે, એક્સચેન્જ, વસ્તુના બદલામાં વસ્તુ આપણે મેળવીએ તો એ પણ ટ્રાન્સફર છે. રિલિંકેશમેન્ટ એટલે શું છે એ સમજીએ. રિલિંકેશમેન્ટ એટલે withdrawn from, abandoning or giving up anything where an SSC gives up the right to claim specific performance for purchase of immovable property. It is relinquishment of a capital asset. So relinquishment નો મીનિંગ એવો થાય છે withdrawn from. withdrawn from એટલે કંઈક છોડી દેવું અથવા આપણે કોઈ રાઇટ્સ છે આપણો રાઇટ્સ આપણે જતો કરવો. abandoning or doing up anything, કંઈક કરવા માટેનો આપણો અધિકાર હોય, કોઈની સામે કંઈ આપણે રાઇટ્સ હોય આપણી પાસે, એક મતલબ એવું હોય છે કે આપણે એના પર કોઈ લીગલ કાર્યવાહી કરી શકીએ છીએ અથવા તો એના પર આપણે કોઈ એક્શન લઈ શકીએ છીએ, પણ એ એક્શન આપણે વિથડ્રો કરી દઈએ છીએ, જતું કરીએ છીએ એક અન્ડરસ્ટેન્ડિંગ લેવલે. આ આપણે આ એક સમજૂતી કરીએ કે એગ્રીમેન્ટ કરીએ છીએ કે જેના કારણે હું તમારા પર જે પણ એક્શન લઈ શકું છું વગેરે એટસેટ્રા, તો એ કામ હું નહીં કરું. કોઈ કાર્ય મારે હું તમારા વિરુદ્ધમાં કરી શકું છું એ હું નહીં કરું, અથવા તો ઇનકેસ થવાનું થશે ક્યારે ફ્યુચરમાં તો નહીં કરું. તો એ રિલિંકેશમેન્ટ કહેવાય. બરાબર છે. where an SSC gives up the right, આવો કોઈ રાઇટ જતો કરે ટુ ક્લેમ સ્પેસિફિક પરફોર્મન્સ,
ફોર પરચેસ ઓફ ઇમૂવેબલ પ્રોપર્ટી. આવી કોઈ પ્રોપર્ટી ખરીદવા માટે આવો કોઈ રાઇટ્સ જતો કરે તો એને રિલિન્ક્વિશમેન્ટ કહેવાય છે. બરાબર છે. એક્સટિંગ્વિશમેન્ટ ઓફ એની રાઇટ્સ ધેર ઇન, એટલે કોઈ રાઇટનું મતલબ ઝીરો થઈ જવું, કોઈ રાઇટ્સ જતો કરી દેવું. બરાબર છે. કમ્પલસરી એક્વિઝિશન. કમ્પલસરી એક્વિઝિશન એટલે આપણે ક્યારેક જોયું હોય છે કે ખેડૂતોની ઘણી બધી જમીનો ગવર્મેન્ટ પોતાના હસ્તક લઈ લે છે, ક્યાંક કોઈ રોડ પાસ થતો હોય કે હાઈવે બનાવતા હોય કે એવું કંઈ, તો ગવર્મેન્ટ કમ્પલસરી એ જગ્યા લઈ લેશે, એ મિલકત લઈ લેશે, તો એને કમ્પલસરી ઇક્વિઝિશન કહેવાય. બરાબર છે. એના બદલામાં એમને કમ્પન્સેશન મળતું હોય છે, વળતર મળતું હોય, બટ એની જે વેલ્યુ, જે કિંમત એ ગવર્મેન્ટ ડિસાઇડ કરતી હોય છે. બરાબર. કમ્પલસરી થઈ ગયું. કન્વર્ઝન ઓર ટ્રીટમેન્ટ ઓફ કેપિટલ એસેટ ઇન્ટુ સ્ટોક. એસેટનો સ્ટોકમાં કન્વર્ઝન કરવામાં આવે તો એ પણ એક પ્રકારનું ટ્રાન્સફર જ થશે. એસેટ છે અત્યાર સુધી તમે મિલકત તરીકે યુઝ કરી છે બિઝનેસમાં, હવે એને તમે ગુડ્સ તરીકે સેલ કરી દેવાના છો, તો એ ગુડ્સ ના થઈ જાય, પણ એની જે વેલ્યુ હતી એસેટની, એ એસેટની વેલ્યુને તમે કન્વર્ટ કરો છો સ્ટોકમાં, તો જે વેલ્યુ ડિફરન્સ આવે છે, વેલ્યુ એડિશન જે આવે છે, કેપિટલ પ્રોફિટ ગણાશે. ઓકે. મેચ્યોરિટી ઓર રિડેમ્પશન ઓફ ઝીરો કૂપન બોન્ડ. ઝીરો કૂપન બોન્ડ એક સિક્યુરિટી છે, ગવર્મેન્ટ સિક્યુરિટી, એની મેચ્યોરિટી થાય અથવા તો એની રિડેમ્પશન એટલે કે આપણે ચૂકવણી કરી દઈએ, તો ચૂકવણી મતલબ કે એમને પૈસા જે આપણે રોકાણ કરે છે એ રિડેમ કરી દઈએ, લઈ લઈએ પરત, તો એ પણ એક ટ્રાન્સફર ગણાશે. એની ટ્રાન્ઝેક્શન ઇન્વોલ્વિંગ અલાઉઇંગ ઓફ પોઝેશન ઓફ ઇમૂવેબલ પ્રોપર્ટી ટુ બી ટેકન ઓર રિટેન એન્ડ પાર્ટ પરફોર્મન્સ ઓફ કોન્ટ્રાક્ટ of the nature referred in section 53A ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટી એક્ટ. હવે પ્રોપર્ટી ટ્રાન્સફર માટેનો એક અલગ એક્ટ બનાવવામાં આવ્યો છે, પ્રોપર્ટી ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટી એક્ટ 1882. તો એના અંદર એક આવું એક નેચર બતાવવામાં આવ્યું છે, સમજાવવામાં આવ્યું છે કે એની પ્રોપર એનો વર્ડ છે એક ડેફિનેશનના પ્રમાણે. તો એવા કોઈ પણ પરફોર્મન્સના કે એવા કોઈ નેચરથી આપણે કોઈ કોન્ટ્રાક્ટ કર્યો હોય, બરાબર છે, ઇમૂવેબલ પ્રોપર્ટી માટે, ઇટ્સ બીકમ ટ્રાન્સફર, તો એને પણ ટ્રાન્સફર માનવામાં આવશે. લાસ્ટ હતું એની ટ્રાન્ઝેક્શન વેર બાય વે ઓફ એક્વાયરિંગ શેર્સ. શેર્સ લેવા માટે ઇન ઓર બાય વે ઓફ બીકમિંગ અ મેમ્બર ઓફ કોઓપરેટિવ સોસાયટી. કોઓપરેટિવ સોસાયટીના શેર લેવા માટે અથવા એનો મેમ્બર બનવા માટે, કંપની ઓર અધર એસોસિએશન ઓફ પર્સન. કંપનીના કોઈ શેર લેવા હોય, કંપનીનું મેમ્બર બનવું હોય કે અધર કોઈ એસોસિએશન, એઓપી આપણે જે કે એઓપી બીઓઆઈ પર્સનની ડેફિનેશનમાં આપણે શીખ્યા હતા. or by way of any agreement or arrangement or any other manner which has the effect transferring, જે ટ્રાન્સફર ઇફેક્ટ કરે છે, or enabling the enjoyment of any immovable property. ઇમૂવેબલ પ્રોપર્ટીનું આપણે આ રીતે સોસાયટી ના મેમ્બર બનીએ તો આપણે પરચેસ કરીએ છીએ, સોસાયટીમાં કોઈ મકાન પરચેસ કરીએ છીએ તો એ આપણે સોસાયટીના મેમ્બર બન્યા છીએ અને ઇમૂવેબલ પ્રોપર્ટી છે, તો એ ટ્રાન્સફર ગણાશે. બરાબર છે. તો આ થઈ ગઈ આપણી ટ્રાન્સફરની ખાસ એક ડેફિનેશન અને ટ્રાન્સફર વિશેનો આપણો એક જે પ્રોપર જે આપણને એક્ટમાં ડેફિનેશન આપી હતી એ. બરાબર છે. અહીંયા બે વર્ડ્સ ખાસ અગત્યના સમજવાના હતા, રિલિન્ક્વિશમેન્ટ અને એક્સટિંગ્વિશન ઓફ એની રાઇટ્સ. ઇટ મીન ટોટલ ડિસ્ટ્રક્શન, ઇનહેરિશન, ટર્મિનેશન ઓફ કેપિટલ એસેટ. ઇટ રેફર્સ ટુ એક્સટિંગ્વિશમેન્ટ. ક્લિયર છે. તો આ ટ્રાન્સફરની આપણે ડેફિનેશન સમજ્યા કે આટલા પરફોર્મન્સ જે થયા હોય કે આટલી કોઈ પણ એક્ટિવિટી થઈ હોય કે આવું રીતે કોઈ ટ્રાન્ઝેક્શન થયું હોય તો એને ટ્રાન્સફર માનવામાં આવે છે. અને હવે ખાસ અગત્યનો પોઈન્ટ આપણે સમજવા જઈ રહ્યા છીએ ફ્રેન્ડ્સ, ટ્રાન્સફર which are not considered as transfer. એવા ટ્રાન્ઝેક્શન કે જે આપણે અત્યાર સુધીના જે અગાઉના હમણાં પોઈન્ટ સમજ્યા ને એ જ પ્રમાણેના ટ્રાન્ઝેક્શન છે, બટ એને ટ્રાન્સફર માનવામાં આવશે નહીં. બિકોઝ ક્યાંક ને ક્યાંક એ કોઈ ડિફિનેશન્સમાં કોઈ રૂલ ફોલો નથી કરતા, સો એને આપણે ટ્રાન્સફર નહીં માનવામાં આવે. ફર્સ્ટ એના અંદર આપણને એવી સૂચના આપી છે, જો અહીંયા ધ મિનિંગ ઓફ ટ્રાન્સફર ઇઝ ગિવન ઇન સેક્શન 247. Whereas transaction are not regarded as a transfer as covered under section 46 and 47. 47 ની ડેફિનેશનમાં આપણને 47 સેક્શનમાં આપણને ડેફિનેશન આપી હતી, 46 અને 7 ની અંદર આપણને અહીંયા એની એવા ટ્રાન્ઝેક્શન આપ્યા છે કે જે ટ્રાન્સફર તરીકે માનવામાં આવશે નહીં. ઇન મેની ટ્રાન્ઝેક્શન ઓલ્ધો ધેર ઇઝ અ ટ્રાન્સફર, ઘણા ટ્રાન્ઝેક્શન એવા છે જેમાં ટ્રાન્સફર હોય છે, બટ ધીઝ આર નોટ કન્સિડર્ડ ટુ બી ટ્રાન્સફર ફોર ધ પર્પઝ ઓફ કેપિટલ ગેઇન. ટ્રાન્સફર છે બટ એને કેપિટલ ગેઇનના હેતુ માટે ટ્રાન્સફર માનવામાં આવશે નહીં.
some of the relevant transactions which are not regarded as transfer are: first, distribution of asset in kind by a company to its shareholder on its liquidation. Liquidation means કંપનીનું વિસર્જન. કંપનીનું વિસર્જન થાય, કંપની બંધ થાય ત્યારે કંપની પોતાના શેર હોલ્ડરોને જે રકમ પરત આપે અથવા તો જે કંપની એની મિલકતો વેચીને જે નાણાં પરત કરે છે અથવા જે વેચે છે તો એ ટ્રાન્સફર ગણાશે નહીં, બીકોઝ કંપનીનું ત્યાં વિસર્જન થઈ રહ્યું છે. કંપની કોઈ પ્રોફિટ મેળવવા માટે કંપની એસેટ સેલ કરતી નથી. સેકન્ડ, એની ડિસ્ટ્રીબ્યુશન ઓફ કેપિટલ એસેટ ઇન કાઇન્ડ બાય અ Hindu undivided family HUF to its member at the time of total or partial partition. HUF જ્યારે અલગ થાય, એનું પાર્ટીશન થાય તો એ પાર્ટીશનની અંદર એની જે પણ પ્રોપર્ટી હોય, જે પણ મિલકત હોય, જે પણ એસેટ હોય એના મેમ્બર વચ્ચે ડિવાઈડ કરવામાં આવે તો એ પણ ટ્રાન્સફર માનવામાં આવશે નહીં. એની ટ્રાન્સફર ઓફ કેપિટલ એસેટ અંડર ધ ગિફ્ટ ઓર અ વિલ ઓર એન ઇરરિવોકેબલ ટ્રસ્ટ. કોઈ કેપિટલ એસેટ ગિફ્ટ તરીકે કોઈને આપવામાં આવે, એક વિલ બનાવીને આપવામાં આવે, બરાબર છે, એક વિશ્વાસપાત્ર માણસ હોય એમના માટે ઇરરિવોકેબલ ટ્રસ્ટ હોય તો એના આધારે કંઈ પણ આપણે ટ્રાન્સફર કરતા હોઈએ છીએ તો એ એસેટનું ટ્રાન્સફર થાય છે, નામ ફેરબદલ થાય છે, બટ કેપિટલ ગેઇન માટે ટ્રાન્સફર ગણાશે નહીં. અહીંયા ESOP મતલબ એમ્પ્લોય સ્ટોક ઓપ્શન પ્લાન નોટ કવર્ડ, એ કવર્ડ થતો નથી. એમ્પ્લોય સ્ટોક ઓપ્શન પ્લાન મતલબ કોઈ કંપનીના એમ્પ્લોયી હોય એ એમ્પ્લોયીને એમના શેર ખરીદવા માટેના શેર આપવામાં આવે છે એમ્પ્લોઈઝને, તો એ એસેટ કે ટ્રાન્સફર જ ગણાશે, એ આમાં કવર થતું નથી. એઝ અ ગિફ્ટ ફ્રીમાં આપવામાં આવે છે એમ્પ્લોયીને તો પણ એ અહીંયા ટ્રાન્સફર ગણાશે, એ અહીંયા કવર થતું નથી. ટ્રાન્સફર ઓફ કેપિટલ એસેટ બિટવીન હોલ્ડિંગ કંપની એન્ડ ઇટ્સ 100% સબસિડરી કંપની. હોલ્ડિંગ અને સબસિડરી કંપની એટલે શું પહેલા એ સમજીએ. તો કોઈ કંપની હોય, એ કંપની કોઈ બીજી કંપનીના 50% થી વધારે શેર પોતે પરચેસ કરી લે તો એ એની હોલ્ડિંગ કંપની થઈ ગઈ કહેવાય. મતલબ કોઈ એક કંપની છે, એ લિમિટેડ છે, એ બી લિમિટેડ છે, એના 60% શેર પરચેસ કરી લે છે તો એનો બધો જ રાઇટ્સ, એનો બધું જ મેનેજમેન્ટ કોના હાથમાં આવી જાય છે? એના. તો એ છે એ હોલ્ડિંગ કંપની બની જશે અને બી છે એ સબસિડરી કંપની બની જશે, બરાબર છે. તો અહીંયા એવું કહેવામાં આવે છે કે ટ્રાન્સફર ઓફ કેપિટલ એસેટ બિટવીન હોલ્ડિંગ કંપની એન્ડ સબસિડરી કંપની. હવે સમજો કે એ અને બી કંપની અલગ અલગ છે, પણ બી કંપનીમાં મોર દેન 50% ઇન્વેસ્ટમેન્ટ કોનું છે? એન. મેનેજમેન્ટ પણ કોણ કરે છે? એ. તો પછી એ બંને એક જ કંપની થઈ ગઈ. અને એ બંને કંપનીઓ જો એકબીજાની અંદર કોઈ કેપિટલનું ટ્રાન્સફર, કેપિટલ એસેટનું ટ્રાન્સફર કરે તો એ ટ્રાન્સફર માનવામાં આવશે નહીં. બટ અહીંયા કન્ડિશન છે, ધ ટ્રાન્સફરી કંપની ઇઝ એન ઇન્ડિયન કંપની. જે કંપની ટ્રાન્સફર કરે છે એ કંપની ઇન્ડિયન કંપની હોવી જોઈએ. ટ્રાન્સફર ઓફ કેપિટલ એસેટ ઇન ધ સ્કીમ ઓફ અમાલ્ગમેશન ડીમર્જર ઇફ ધ ટ્રાન્સફર કંપની ઇઝ એન ઇન્ડિયન કંપની. અમાલ્ગમેશન એટલે સંયોજન, ડીમર્જર એટલે જુદા પડવું, જુદી થવું કંપનીનું. બે કંપની સિમિલર બિઝનેસ કરતી હોય તો બંને એકબીજાની કોમ્પિટિટર છે, બંને એકબીજાની કોમ્પિટિશન કરીને નુકસાન કરે છે. તો એવી બંને કંપનીઓ ભેગા મળી અને મોટા પાયા પર બિઝનેસ શરૂ કરવા માંગતા હોય, બિઝનેસ કરવા માંગતા હોય, કોમ્પ્રોમાઇઝ કરીને બંને યુનિટ મિક્સ કરી દે તો એને કહેવાય અમાલ્ગમેશન, બરાબર છે. કોઈ એક કંપની બીજી કંપનીને પરચેસ કરી લે આખી જ, તો ત્યાં એક કંપની બંધ થઈ જાય છે અને બીજી કંપની જેવું છે એનું સ્વરૂપ મોટું થઈ જાય છે, મતલબ એ આખી કંપની પરચેસ કરી લે છે તો એને કહેવાય એબ્સોર્પ્શન. ડીમર્જર એટલે એક કંપની છે, એના ડિરેક્ટરો વચ્ચે કે કોઈ પણ પ્રોબ્લેમ થાય, કોઈ ડિસ્પ્યુટ ઊભા થાય તો એક કંપનીના બે ભાગ કરી દેવામાં એટલે ડીમર્જર. તો આજે જ તમને વાત કરવામાં આવી છે અમાલ્ગમેશન. અને તો એવા અમાલ્ગમેશન જ્યારે થાય એટલે કે બે કંપનીઓ જ્યારે ભેગી થાય તો એક કંપની બીજી કંપનીની એસેટ લઈ લે છે. એ અને બી બે કંપનીઓ છે, બંને ભેગી મળી અને એવી કંપની બનાવે છે. તો એ કંપનીની એસેટ, બી કંપનીની એસેટ કોણ પરચેસ કરી લે છે? એ બી. તો અહીંયા ટ્રાન્સફર થયું જ ને એસેટનું. પેલા એ લિમિટેડની હતી, પેલા બી લિમિટેડની હતી, હવે એ કોની થઈ જશે? એ બી લિમિટેડ. બટ એ ટ્રાન્સફર ગણાશે નહીં, બીકોઝ એના જે ડિરેક્ટર્સ જે છે
એ બંને એકના એક જ છે, જસ્ટ એ શું કરે છે, કંપનીનું સ્વરૂપ, કંપનીનું ફોર્મ ચેન્જ કરે છે, બાકી તો માલિકો એકના એક જ છે. ટ્રાન્સફર ઓફ શેર ઇન અમલગમેટિંગ કંપની, ડિમર્જ્ડ કંપની ઇન લાઈ ઓફ અલોટમેન્ટ ઓફ શેર્સ ઇન અમલગમેટેડ કંપની, રિઝલ્ટિંગ કંપની ઇન ધ અબોવ કેસ. અમલગમેશન અને ડીમર્જર જ્યારે થાય ત્યારે શું બને છે, તો પેલા એ લિમિટેડ કંપનીમાં જે શેર હોલ્ડર હતો એ જ શેર હોલ્ડર હવે કઈ કંપનીમાં શેર હોલ્ડર બની જશે, એબીમાં. તો પેલા એ લિમિટેડના શેર પાછા લઈ લેવામાં આવશે અને પછી નવા એબી લિમિટેડના શેર આપવામાં આવશે, તો એ પણ ટ્રાન્સફર ગણાશે નહીં. બરાબર. ટ્રાન્સફર ઓફ કેપિટલ એસેટ ઇન ધ સ્કીમ ઓફ અમલગમેશન ઓફ અ બેન્કિંગ કંપની વિથ અ બેન્કિંગ ઇન્સ્ટિટ્યુશન. બેન્કિંગ કંપની બેન્કિંગ ઇન્સ્ટિટ્યુશન સાથે અમલગમેટ કરવામાં આવે અને કોઈ એસેટ ટ્રાન્સફર કરવામાં આવે તો એ પણ ટ્રાન્સફર ગણવામાં આવશે નહીં. 8 નંબર છે ટ્રાન્સફર ઓફ શેર્સ ઇન ઇન્ડિયન કંપની હેલ્ડ બાય અ ફોરેન કંપની. ટ્રાન્સફર ઓફ શેર્સ ઇન એન ઇન્ડિયન કંપની, ઇન્ડિયન કંપનીના શેર્સ ફોરેન કંપની હેલ્ડ કરે છે, ધારણ કરે છે, ટુ અનધર ફોરેન કંપની ઇન અ સ્કીમ ઓફ અમાલ્ગમેશન. એવું અમાલ્ગમેશન થાય કે જે એક ફોરેન કંપની ઇન્ડિયાની કંપનીના શેર ધારણ કરે છે, હવે એ બીજી કોઈ ફોરેન કંપની સાથે અમાલ્ગમેટ કરવામાં આવે તો એ પણ ટ્રાન્સફર નહીં ગણાય. બટ એના માટે કન્ડિશન છે, નંબર 1, એટલીસ્ટ 25% ઓફ ધ શેર હોલ્ડર ઓફ અમાલ્ગમેટિંગ ફોરેન કંપની રિમેન્સ શેર હોલ્ડર ઓફ ધ અમાલ્ગમેટેડ ફોરેન કંપની. 25% શેર હોલ્ડર એના એ જ રહેવા જોઈએ. Such transfer does not attract capital gain tax in country in which the amalgamating company is incorporated. જે કંપની સાથે અમલગમેટ કરવામાં આવે છે એ કંપનીમાં આવું ટ્રાન્સફર જે છે એ કેપિટલ ગેઇનમાં એટ્રેક્ટ થવું જોઈએ નહીં. આ બે કન્ડિશન હોય તો એ ટ્રાન્સફર ગણાશે નહીં. ટ્રાન્સફર ઓફ કેપિટલ એસેટ બાય નોન રેસિડેન્ટ ઓફ ફોરેન currency convertible bonds or global depository receipt to another non-receipt if the transfer is made outside India and if a few conditions are satisfied. Capital asset by non-resident of foreign currency. જે ઇન્ડિયામાં નોન રેસિડેન્ટ છે એવો કોઈક બોન્ડ્સ કે જીડીઆર ગ્લોબલ ડિપોઝિટરી રિસિપ્ટ એની પાસે હોય અને અહીંયા ટ્રાન્સફર કરે અહીંયા, બરાબર, આઉટસાઇડ ઓફ ઇન્ડિયા, તો એ અહીંયા ટ્રાન્સફર ગણાશે નહીં. એના માટે પણ કન્ડિશન્સ છે, એ કન્ડિશન આપણે અત્યારે ધ્યાનમાં લેવાની જરૂર નથી, જસ્ટ આપણે એક પોઈન્ટ્સ યાદ રાખવાનું. ટ્રાન્સફર બાય એન ઇન્ડિવિડ્યુઅલ ઓફ સોવેરિયન ગોલ્ડ બોન્ડ્સ. સોવેરિયન ગોલ્ડ બોન્ડ્સ આરબીઆઈ દ્વારા બહાર પાડવામાં આવે છે અને એ જો રિડેમ્પશન એટલે કે જ્યારે એ પરત કરવામાં આવે તો પણ ત્યારે એ ટ્રાન્સફર ગણવામાં આવશે નહીં. જો અહીંયા એવું નથી કીધું કે સોવેરિયન ગોલ્ડ બોન્ડ એ કેપિટલ એસેટ નથી, ઇટ ઇઝ અ કેપિટલ એસેટ, બટ એનું જ્યારે રિડેમ્પશન થાય ત્યારે ટ્રાન્સફર માનવામાં આવશે નહીં. તો આમાંથી જે આપણને કેપિટલ ગેઇન મળશે એ આ હેડમાં ટેક્સેબલ નથી, બીકોઝ ટેક્સેબલ થવા માટે આપણી પાસે બે વસ્તુ હોવી જોઈએ, ઇટ ઇઝ અ કેપિટલ એસેટ એન્ડ ઇટ ઇઝ અ ટ્રીટેડ એઝ ટ્રાન્સફર. કેપિટલ એસેટ હોવી જોઈએ અને એનું ટ્રાન્સફર થયું હોવું જોઈએ એઝ પર એક્ટ. તો સોવેરિયન ગોલ્ડ બોન્ડ એ કેપિટલ એસેટ છે, પણ એને જ્યારે રિડીમ કરવામાં આવે તો એ ટ્રાન્સફર માનવામાં નથી આવતું, તો એમાંથી જે પ્રોફિટ મળે એ પ્રોફિટ આપણો કેપિટલ ગેઇન ગણાશે નહીં, કેમ કે કેપિટલ એસેટ છે પણ ટ્રાન્સફર માનવામાં આવતું નથી. ટ્રાન્સફર ઓફ એની વર્ક ઓફ આર્ટ, આર્ચિયોલોજીકલ, સાયન્ટિફિક, આર્ટ કલેક્શન, બુક, મેન્યુસ્ક્રિપ્ટ, ડ્રોઈંગ, પેઇન્ટિંગ, ફોટોગ્રાફ, પ્રિન્ટ ટુ the government or a university or a museum, national art gallery, national archives or other notified public museum or institution. તો અહીંયા પણ સમજો, આર્ચિયોલોજીકલ કલેક્શન, ડ્રોઈંગ, પેઇન્ટિંગ આ બધું જ કેપિટલ એસેટ છે, બટ એનું ટ્રાન્સફર એને તમે કોને આપો છો? ગવર્મેન્ટને આપો છો, કોઈ મ્યુઝિયમને આપો છો, કોઈ આર્ટ ગેલેરીને આપો છો, તો એ ટ્રાન્સફર માનવામાં નહીં આવે અને એમાંથી જે પ્રોફિટ મળશે એ કેપિટલ ગેઇન ગણાશે. Any transfer by way of conversion of bonds or debenture stock or deposit certificate in any form of a company into shares or debenture of that company. બોન્ડ્સ હોય કે ડિબેન્ચર હોય કે ડિબેન્ચર સ્ટોક હોય કે ડિપોઝિટ્સ હોય તો એને એ જ કંપનીના શેર્સમાં કે ડિબેન્ચરમાં કન્વર્ટ કરવામાં આવે તો એ પણ ટ્રાન્સફર ગણવામાં આવશે નહીં. ટ્રાન્સફર બાય વે ઓફ કન્વર્ઝન ઓફ પ્રેફરન્સ શેર ઓફ અ કંપની ઇન્ટુ ઇક્વિટી શેર, કંપનીના પ્રેફરન્સ શેરમાંથી ઇક્વિટી શેરમાં કન્વર્ટ કરવામાં આવે તો પણ એ ટ્રાન્સફર નહીં ગણાય. લેન્ડ ટ્રાન્સફર બાય અ સી ઇન્ડસ્ટ્રીયલ કંપની if a few conditions are satisfied.
સીક ઇન્ડસ્ટ્રીયલ કંપની એટલે માંદા ઉદ્યોગો જે આપણે કહીએ, અમુક ઉદ્યોગો જે હોય એની કન્ડિશન એકદમ વીક હોય, એટલે એમાં પ્રોફિટ હોય જ નહીં, પણ એ ઉદ્યોગો એમને ચલાવવા પડતા એમ હોય, તો આવા ઉદ્યોગોને એકદમ ઝીરો એટલે કે બંધ થતા અટકાવવા માટે ગવર્મેન્ટ એમને થોડા બેનિફિટ આપતી હોય છે. તો મતલબ એનો વિકાસ કરવા માટે બેનિફિટ્સ ગવર્મેન્ટ આપવામાં આવતા હોય, તો એના અંદર એક આ બેનિફિટ છે કે આવા કોઈ પણ ઇન્ડસ્ટ્રીયલ હોય, બરાબર છે, તો એમને જો કોઈ લેન્ડ આપવામાં આવે, જમીન આપવામાં આવે, તો એ ટ્રાન્સફર કરવામાં આવશે. Transfer of capital asset by a private company and listed public company to a limited liability partnership in the case of conversion of company into LLP. LLP मतलब limited liability partnership if a few conditions are satisfied. Private company હોય કે કોઈ unlisted company હોય, એ આખું કંપનીનું રૂપાંતર LLP માં કરી દેવામાં આવે, તો એનું પણ બિઝનેસનું ખાલી ફોર્મ ચેન્જ થાય છે, કંપનીમાંથી LLP બને છે, તો એ કંપનીની એસેટ LLP ને જે ટ્રાન્સફર કરવામાં આવે તો એ ટ્રાન્સફર ગણાશે નહીં. ટ્રાન્સફર ઓફ કેપિટલ એસેટ એટ ધ ટાઈમ ઓફ કન્વર્ઝન ઓફ ફર્મ સોલ પ્રોપ્રાઇટર કન્સર્ન ઇન કંપની. ફર્મ હોય પાર્ટનરશિપ, ફર્મ સોલ પ્રોપ્રાઇટરશિપ હોય, એનું કંપનીમાં રૂપાંતર કરવામાં આવે તો ત્યારે પણ કોઈ ટ્રાન્સફર ગણવામાં નહીં આવે. Any transfer involved in a scheme for lending of any security if a few conditions are satisfied. Any transfer involved in a scheme for lending a security. Security मतलब રોકાણો, એવા રોકાણો કે જેના અંદર SST પે કરવામાં આવતો હોય, સિક્યુરિટી ટ્રાન્ઝેક્શન ટેક્સ, તો એ પણ ટ્રાન્સફર નથી માનવામાં આવતું. જેના માટેના અમુક રૂલ્સ છે, તો એ કન્ડિશન્સના આધારે એ વસ્તુ અહીંયા નથી. નંબર 18 છે એની ટ્રાન્સફર ઓફ કેપિટલ એસેટ ઇન અ રિવર્સ મોર્ટગેજ. આ પણ ખૂબ અગત્યનો પોઈન્ટ છે. રિવર્સ મોર્ટગેજ ખાસ અગત્યનું સમજવા માટેનો પોઈન્ટ છે, સમજો ખાસ. વોટ ઇઝ અ રિવર્સ મોર્ટગેજ? જો અહીંયા મેં પેલા હું તમને રીડ કરી સમજાવું. રિવર્સ મોર્ટગેજ ઇઝ અ સ્કીમ. રિવર્સ મોર્ટગેજ ઇઝ અ સ્કીમ. શું સ્કીમ છે? ફોર અ બેનિફિટ ઓફ સિનિયર સિટીઝન. સ્પેશિયલ સિનિયર સિટીઝન માટેના બેનિફિટ માટેની એક રિવર્સ મોર્ગેજની સ્કીમ છે, અંડર વિચ બેંક કુડ ટેક્સ ઓન પ્રોપર્ટીઝ ફ્રોમ સચ સિનિયર સિટીઝન. આ સ્કીમમાં બેંક આ સિનિયર સિટીઝનની પ્રોપર્ટી લઈ લે છે એન્ડ પ્રોવાઇડ લોન્સ ઇન લમસમ ઓર ઇન્સ્ટોલમેન્ટ. અને એ પ્રોપર્ટીના બદલામાં આ સિનિયર સિટીઝનને લમસમ એટલે કે એક સામટી રકમ અથવા ઇન્સ્ટોલમેન્ટમાં રકમ આપે છે. હવે સમજો કોઈ પ્રોપર્ટી હોય એના પર આપણે લોન લેવી હોય તો આપણે એવું બોલીએ છીએ કે મોર્ટગેજ લોન લીધી મેં. મોર્ટગેજ લોન મતલબ શું? આપણે પ્રોપર્ટીના દસ્તાવેજ આપણે બેંકને આપીએ છીએ, બદલામાં આપણને એક સામટી એ રકમ આપે છે અને આપણે એને EMI થી પે કરીએ છીએ. લોન પે થઈ જાય તો એ આપણને દસ્તાવેજો પાછા આપે છે. બટ અહીંયા શું કીધું છે? રિવર્સ મોર્ટગેજ. રિવર્સ મોર્ટગેજ એટલે શું થયું? તો પ્રોપર્ટી જે છે સિનિયર સિટીઝન પાસે જ રહે છે, પણ એ પ્રોપર્ટીની વેલ્યુએશન કરીને બેંક એને એક સામટી રકમ આપે છે, જેના આ લોકોને EMI નથી ભરવા. સિનિયર સિટીઝનને EMI ભરવાનું, બીકોઝ સિનિયર સિટીઝન પાસે ઇન્કમ નથી હોતી, તો એને EMI નથી ભરવાના. એ એસેટ જે પ્રોપર્ટી જે છે કંપની લઈ લે છે પોતાના હસ્તક. પજેશન સિનિયર સિટીઝનને આપે છે, પજેશન એનું જ રહે છે, પજેશન જે ત્યાં સુધી એ લોકો જીવે છે ત્યાં સુધી એમને જ મળશે. પણ એમને એમનું જીવન ગુજરાન ચલાવવા માટે બેંક એક સામટી રકમ આપશે, જેથી એ લોકો એનું જીવન ધોરણ ચલાવી શકે, અથવા પર મંથ એક રકમ નક્કી કરીને આપશે. જ્યારે એમની ડેથ થશે ત્યારે એ પ્રોપર્ટી બેંક સેલ કરી અને પછી એ રકમ લઈ લેશે. તો આ જે સ્કીમ છે એ સ્પેશિયલ ખાસ સિનિયર સિટીઝનના બેનિફિટ માટે આ પ્રમાણે કરવામાં આવી છે. એમનું જ્યારે ડેથ થશે ત્યારે કંપની બેંક એમની આ રકમ જે રકમ એમને ઇન્સ્ટોલમેન્ટમાં કે લમસમ આપી હોય છે ત્યારે એ પજેશન પણ એસેટનું બેંક લઈ લેશે. બરાબર. ધ ઇન્ટેન્શન ઓફ ધ રિવર્સ મોર્ગેજ ઇઝ ટુ સિક્યોર અ સ્ટ્રીમ ઓફ કેશ ફ્લો ટુ સિનિયર સિટીઝન અગેન્સ્ટ ધ મોર્ગેજ ઓફ અ રેસિડેન્શિયલ પ્રોપર્ટી. એટલે રિવર્સ મોર્ગેજ એટલા માટે બોલવામાં આવે છે આને કે બેંક ખાલી પરચેસ કરી લે છે, પણ એનું પજેશન કોની પાસે રહે છે? સિનિયર સિટીઝન પાસે. અને જ્યારે રકમ એ લોકોને આપતા જાય છે ત્યાં સુધી, જ્યાં સુધી ડેથ થાય ત્યાં સુધી એમને ડિટરમાઇન નક્કી કરેલી રકમ આપવામાં આવશે, અને જે ડેથ થશે તો બેંક એ પ્રોપર્ટી લઈ લેશે.
The liability of to capital gains arise in the hands of borrower એટલે કે સિનિયર સિટીઝન ને અહીંયા એમણે સેલ કર્યું બેંકને, તો એ મોર્ગેજ when the bank sell the property to realize the dues, બરાબર છે. અને જે પ્રોપર્ટી સેલ કરશે ત્યારે મતલબ કે ડેથ થઈ જશે પછી જ્યારે પ્રોપર્ટી સેલ કરી દેશે બેંક લઈ લેશે તો ત્યારે જે કેપિટલ પ્રોફિટ એરાઇઝ થશે એ ઇન ધ હેન્ડ્સ ઓફ સિનિયર સિટીઝનના હેન્ડ્સ પર આવશે. તો આવી કોઈ પણ રિવર્સ મોર્ગેજ પ્રમાણે કેપિટલ એસેટ ટ્રાન્સફર કરશે તો એ ટ્રાન્સફર માનવામાં આવશે નહીં, બીકોઝ સિનિયર સિટીઝન ટેક્સ ત્યારે લાયબિલિટી એના પર આવી જોઈએ નહીં. સો ઓકે, 19 નંબર પોઈન્ટ છે ટ્રાન્સફર ઓફ કેપિટલ એસેટ being a government security carrying periodic payment of interest made outside India through an intermediary dealing in settlement of securities by a non-resident to another non-resident. Transfer of capital asset made outside India through an intermediate dealing in settlement of securities by non-resident to another non-resident. Non-resident જે હોય અને એ કોઈ કેપિટલ એસેટનું ટ્રાન્સફર કરવામાં આવે, ગવર્મેન્ટ સિક્યુરિટી હોય અને પિરિયોડિક પેમેન્ટ એને આપવામાં આવતું, તો એવું પણ અહીંયા આપણા ટ્રાન્સફરના વર્ડમાં મતલબ ટર્મ્સમાં કવર કરવામાં આવતું નથી. ટ્રાન્સફર ઓફ કેપિટલ એસેટ to a business trust in exchange of unit allotted by that trust to the transferor. Share of special purpose vehicle, मतलब जो transfer of capital asset to a business trust in exchange of units allotted by that trust to the transferor. જે ટ્રાન્સફર કરનાર છે એના આપણે કોઈ યુનિટ્સ આપવામાં આવેલા હોય, બરાબર છે, અને એ યુનિટ્સને આપણે એક્સચેન્જ કરવામાં આવે તો એ પણ ટ્રાન્સફર ગણાશે નહીં. Any transfer by a unit holder of units held by him in the consolidating scheme of a mutual fund made in consideration of the allotment to him of units in the consolidated scheme of the mutual fund. મ્યુચ્યુઅલ ફંડના એક યુનિટ હોય એને આપણે કોન્સોલિડેટેડ સ્કીમમાં મર્જ કરી દેવામાં આવે તો એ પણ ટ્રાન્સફર ગણવામાં આવે નહીં. એક સ્કીમના આપણે યુનિટ્સ લીધા હોય અને પછી એ સ્કીમ હોય એને મર્જ કરીને કન્સોલિડેટ કરીને બીજી સ્કીમ બનાવવામાં આવી હોય અને એમાં આપણે કન્વર્ટ થઈ જઈએ તો એ પણ ટ્રાન્સફર માનવામાં નહીં આવે. ટ્રાન્સફર બાય ધ યુનિટ હોલ્ડર ઓફ યુનિટ્સ હેલ્ડ બાય હિમ ઇન ધ કન્સોલિડેટિંગ પ્લાન ઓફ મ્યુચ્યુઅલ ફંડ scheme made in consideration of the allotment of him of units in the consolidating plan of that scheme of the mutual fund. સેમ પોઈન્ટ છે અહીંયા. કન્સોલિડેટિંગ પ્લાનમાં આપણે ઇન્વેસ્ટ કર્યું હોય અને એનો એ જ કન્સોલિડેટિંગ પ્લાન બીજોમાં મ્યુચ્યુઅલ ફંડમાં કન્વર્ટ કરવામાં આવે તો એ પણ ટ્રાન્સફર ગણાશે નહીં. ટ્રાન્સફર મેડ આઉટસાઇડ ઇન્ડિયા of a capital asset being rupee denominated bond of an Indian company issued outside India. ઇન્ડિયન કંપનીએ જ આઉટસાઇડ ઇન્ડિયા કોઈ બોન્ડ ઇસ્યુ કર્યા હોય રૂપીસમાં અને એ આઉટસાઇડ ઇન્ડિયા જ ટ્રાન્સફર કરવામાં આવે બાય નોન રેસિડેન્ટ ટુ નોન રેસિડેન્ટ તો એ ટ્રાન્સફર ગણવામાં આવશે. એન્ડ લાસ્ટ વન ઇઝ ટ્રાન્સફર ઓફ કેપિટલ એસેટ being bonds GDR or rupee denominated bond of an Indian company or derivative made by non-resident on a recognized stock exchange located in any international finance service center and where the consideration is paid payable in foreign currency. અહીંયા ઉપરના પોઈન્ટ કરતાં થોડું અલગ છે. કેપિટલ એસેટ છે, બોન્ડ છે, ઇન્ડિયન કંપનીના કે ડેરિવેટિવ્સ છે, કંઈ પણ હોય જે આપણે ટ્રાન્સફર કરવામાં આવ્યા હોય, રેકગ્નાઇઝ સ્ટોક એક્સચેન્જ જે લોકેટેડ હોય ઇન્ટરનેશનલ ફાઇનાન્સ સર્વિસ સેન્ટરની અંદર, તો એનું કન્સિડરેશન જે છે પેમેન્ટ જો ફોરેન કરન્સીમાં થતું હોય તો પણ એ ટ્રાન્સફર ગણવામાં આવશે નહીં. ઓકે, તો ખાસ આજના આ લેક્ચરમાં ઓનલી ફોર આપણે ટ્રાન્સફર જોયું. લાસ્ટ લેક્ચરમાં આપણે કેપિટલ એસેટ વિશે સમજ્યા હતા. હવે આ બે વર્ષ જો કમ્પ્લીટ થઈ જાય આપણને તો આપણે નેક્સ્ટ પોઈન્ટ હવે આપણા આગળના લેક્ચરમાં જોઈશું કેપિટલ ગેઇનની કેલ્ક્યુલેશન કઈ રીતે કરવામાં આવશે. ઓકે, તો બેને લેક્ચર ખાસ એકવાર સમજી લેજો ફ્રેન્ડ્સ, કોને ટ્રાન્સફર કહેવામાં આવે છે, કોને ટ્રાન્સફર નથી કહેવામાં આવતું, કઈ વસ્તુ કેપિટલ એસેટ છે અને કઈ વસ્તુ કેપિટલ એસેટ નથી, બરાબર છે. દેન આપણે આગળના લેક્ચરમાં કેપિટલ ગેઇનની કોમ્પ્યુટેશન શીખીશું. ઓકે ફ્રેન્ડ્સ, તો શેર કરજો તમારા જેવા વિદ્યાર્થીઓની અંદર ખાસ, અને લાઇક કરજો, અને ફર્સ્ટ ટાઈમ જો આપણી ચેનલ પર આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો. રેગ્યુલર લેક્ચર્સ મેળવવા માટે ખાસ નોટિફિકેશન બેલ પર ક્લિક કરી દેજો. ઓકે ફ્રેન્ડ્સ, થેન્ક યુ એન્ડ હેવ અ ગુડ ડે.